વ્રત કે ઉપવાસમાં ખવાય તેવા આજે આપણે બનાવીશું બટેટાના ફરાળી ઢોકળા। તો ચાલો ફ્રેન્ડ્સ બનાવવાનું શરૂ કરી। તો અહીં મેં નાની સાઇઝના એવા બટેટા લઈ લીધા છે। તેની આપણે છાલ કાઢી લેવાની છે, ચોખ્ખા પાણીથી તેને ધોઈ લેવાના છે। ત્યારબાદ તેને આપણે સાઈડમાં મૂકી દઈશું અને અહીં આપણે લઈ લેવાનો છે 1 કપ જેટલો સામો, તો જેને સમક ચાવલ પણ કહેવામાં આવે છે। તો બધી જગ્યાએ અલગ અલગ નામથી તેને જાણવામાં આવે છે। ફરાળી ચોખા પણ તેને કહેવામાં આવે છે। તો 1 કપ જેટલો ફરાળી સામો લઈ લીધો છે અને 1/4 કપ જેટલા અહીં મેં લીધા છે સાબુદાણા। તો ત્યારબાદ આપણે અહીં મિક્સીના જારનું ઢાંકણ ઢાંકીને તેને આપણે એકદમ સરસ એવા પાવડર થાય ત્યાં સુધી તેને પીસી લેવાના છે। ધ્યાન રાખજો કે આ મિશ્રણને દરદરું નથી રાખવાનું, એકદમ સરસ એવો ફાઇન પાવડર કરી લેવાનું છે, જેવું કે તમે આ વિડીયોમાં જોઈ શકો છો। તો એને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું। તો અહીં મેં બાઉલ લઈ લીધો છે। બાઉલમાં આપણે સામો અને પીસેલા સાબુદાણા એ એડ કરી દઈશું। ત્યારબાદ આપણે તેનામાં ફરાળી વ્રતનું સિંધવ મીઠું કે પછી નોર્મલ ઘરમાં જે ફરાળી મીઠું હોય એ તમે વાપરી શકો છો, ટૂંકમાં વ્રતનું મીઠું અહીં ઉમેરી દેવાનું છે। ત્યારબાદ અહીં મેં ખાટું દહીં લઈ લીધું છે। તો લગભગ અડધી વાટકી જેટલો મેં અહીં દહીં ઉમેરી દીધો છે અને ત્યારબાદ ખાટી છાશ લઈ લીધી છે। તો આ બંનેમાંથી તમારા પાસે જો વધારે ક્વોન્ટિટીમાં દહીં હોય તો એ પણ તમે એડ કરી શકો છો અને ખાટી છાશ હોય તો એ પણ તમે એડ કરી શકો છો। જરૂરી નથી કે બંને અવેલેબલ હોવા જ જોઈએ, દહીં પણ ચાલશે અને છાશ પણ ચાલશે, ફક્ત આપણે બેટરને એકદમ પાતળું કરવાનું છે। તો એ રીતે તમને છાશ અને દહીં વાપરવાના છે। તો લગભગ 1.5 વાટકી જેટલી છાશ મેં અહીં ઉમેરી દીધી છે અને અડધા કપ જેટલો ખાટું દહીં ઉમેરી દીધું છે। ધ્યાન રાખજો કે આજે આપણે ખાટા લાઈવ ઢોકળા બનાવી રહ્યા છીએ, તો ખાટી વસ્તુ જ ઉમેરવાની છે, જેવું કે દહીં અને છાશ, તો એ બંને ખાટા જોવા જોઈએ તો ટેસ્ટ સારો એવો આવશે। હવે આ મિશ્રણને આપણે થોડી વાર માટે સાઈડમાં મૂકી દઈશું। ત્યારબાદ અહીં છોલેલા બટેટા લઈ લીધા છે, તેને પણ આપણે મિક્સીના જારમાં ટુકડા કરીને એડ કરી દઈશું। તો આ રીતે તેના નાના નાના એવા ટુકડા કરી લેવાના છે, જેથી તેને પીસવામાં વાંધો ના આવે। તો તેનામાં પણ આપણે ઉમેરીશું ફરાળી મીઠું અને થોડું પાણી ઉમેરવું હોય, જો ન પીસાતા હોય તો થોડું પાણી ઉમેરી શકો છો। તો અહીં મેં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે। ત્યારબાદ મિક્સીના જારનું ઢાંકણ ઢાંકીને તેને આપણે એકદમ સરસ પીસી લેવાનું છે। તો અહીં તમે જોઈ શકો છો કે એકદમ ફાઇન પીસાઈ ગયું છે, જરાય પણ તે દરદરું નથી। તો થોડું એવું પાણી વાપરી લેજો પીસવા માટે। તો તેને આપણે સાઈડમાં મૂકી દઈશું અને આપણે જે બેટરને પલાળીને રાખ્યું હતું તો તેનામાં આપણે આ બટેટાને એડ કરી દેવાનું છે, એટલે કે આપણે જે બટેટાને પીસીને રાખ્યું તે એડ કરી દેવાનું છે મિશ્રણ, અને તેનામાં આપણે થોડું પાણી એડ કરી દેવાનું છે। તો મિક્સી જારમાં થોડું એવું પાણી ઉમેરીને એ પાણીને આપણે અહીં આ ઢોકળાના બેટરમાં ઉમેરી દેવાનું છે। તો કયા રીતનું તમને અહીં ખીરું રાખવાનું છે એ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ। તો અહીં તમે જોઈ શકો છો કે મેં થોડું એવું પાણી ઉમેરી દીધું છે અને એકદમ સરસ રીતે તેને આપણે મિક્સ કરી લેવાના છે। જો તમારા પાસે થોડો ઘણો એવો ટાઈમ હોય 15-20 મિનિટ કે અડધો કલાક, તો આ બેટરને તમે થોડીવાર માટે પલાળીને મૂકી દેશો તો એકદમ સરસ એવો આથો આવી જશે। એટલે બહુ વધારે આથો નહીં આવે, પણ 15-20 મિનિટ કે 1 કલાક માટે મૂકી દેશો તો સરસ એવા ઢોકળા રૂ જેવા પોચા થશે। હવે મેં અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દીધી છે અને ઢોકળા ખાવામાં અંદરથી એકદમ પોચા એવા થાય તેના માટે મેં અહીં 2 ટેબલસ્પૂન જેટલો શીંગનું તેલ ઉમેરી દીધું છે અને ત્યારબાદ આદુ અને મરચાં 1 ટેબલસ્પૂન જેટલા કૂટેલા એડ કરી દીધા છે અને કોથમીર એડ કરી દીધી છે। તો ધોઈને સરસ એવી સાફ કરીને પછી ઢોકળામાં ઉમેરી દેવાની છે, એટલે કે આ બેટરમાં ઉમેરી દેવાની છે। હવે બધી જ સામગ્રીને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે। તો એકદમ સરસ રીતે મરચાંનો અને આદુનો ટેસ્ટ બધા જ ઢોકળામાં આવે એ રીતે આપણે અહીં આ બેટરને મિક્સ કરી લેવાનું છે। જો તમારા પાસે ટાઈમ ન હોય તો આ બેટરને ફટાફટ મિક્સીના જારમાં એડ કરીને તમે તેને
પીસી શકો છો તો એકદમ બધું જ મિશ્રણ સારું એવું થઈ જશે. હવે અહીં મેં એક આખો લીંબુ નીચોવીને એડ કરી દીધું છે. ત્યારબાદ આપણે અહીં સોડા ઉમેરીશું. તો ઈનો સોડા જે આવે છે તે મેં લઈ લીધી છે અને આખું પેકેટ આપણે અહીં ઉમેરી દેવાનું છે. તો આટલા બેટરમાંથી તમારી 2 જેટલી થાળી ઉતરશે અને મોટી થાળી હશે તો 1 ઉતરશે. પણ સ્ટીમ ઢોકળા એટલે કે લાઈવ ઢોકળા જે છે એ થોડા પાતળા હોય છે. તો આનામાંથી આરામથી તમારી 2 થાળી ઉતરી જશે. અને જો તમે અલગ અલગ થાળીમાં બનાવવાના હો તો સોડા ઉમેરી દેજો સાથે, અને થોડી વાર રહીને પછી બીજા ઢોકળાની થાળી ઉતારવાના હો તો સોડા ન એડ કરતા, કારણ કે પછી એ સોડા બેસી જશે તો ઢોકળા ફૂલશે નહીં. હવે મેં અહીં જે થાળીમાં ઢોકળા કરવાના છે તેનામાં સિંગનું તેલ લગાવી દીધું છે, એટલે આપણે તેને ડિમોલ્ડ કરવામાં વાંધો ના આવે, ઢોકળા નીચે ચીપકે નહીં. હવે તમે અહીં બેટર જોઈ શકો છો કે એકદમ સરસ એવું પાતળું રાખ્યું છે, એકદમ ઘાટું નથી. આ રીતનું જ બેટર રાખવાનું છે. સાઈડમાં કડાયામાં પાણી નાખીને તેનામાં લીંબુ એડ કરી દીધું છે અને સ્ટેન્ડ મૂકી દીધું છે. ગરમ કરી લીધું છે પાણીને, અને તેનામાં આપણે ઢોકળાની થાળી મૂકી દેવાની છે. જો સ્ટીમર હોય તમારા પાસે તો સ્ટીમરમાં કૂક કરી લેવાના છે. હવે અહીં એક થાળીમાં મેં બેટર ઉમેરી દીધું છે ઢોકળાનું. ઉપરથી લુક સારો એવો આવે એના માટે કાશ્મીરી લાલ મરચું ભભરાવી દેશું, અને 15 મિનિટ સુધી આ ઢોકળાને આપણે સ્ટીમ કરવાના છે. તો હાઈ ફ્લેમ ઉપર 15 મિનિટમાં આ ઢોકળા બનીને રેડી થઈ જશે અને ખૂબ જ ફરાળી ટેસ્ટી આ ઢોકળા બનશે. હવે ઢોકળા ટેસ્ટમાં વધારે જબરદસ્ત લાગે એના માટે એક આપણે ચટણી બનાવીશું. તો ચટણી માટે મિક્સીનો જાર લઈ લીધો છે, એનામાં લાલ સૂકા મરચાં 4 લઈ લીધા છે, 1.5 ટેબલસ્પૂન જેટલો કાશ્મીરી લાલ મરચું, સાથે સ્વાદ પ્રમાણે મીઠું, થોડી એવી મગફળીના દાણા લઈ લેવાના છે, અને એકદમ ટેસ્ટ વધારવા માટે 2 ટેબલસ્પૂન આપણે અહીં વાપરીશું ટોપરાનો પાવડર એટલે કે ટોપરાનો ખમણ. ત્યારબાદ આપણે અહીં થોડું દહીં ઉમેરી દેવાનું છે ખાટું, અને જો ખાટું ના હોય તો તમે અહીં પાણી પણ ઉમેરી શકો છો. ત્યારબાદ તેની ચટણી પીસી લેવાની છે. તો ફક્ત 2 થી 3 જ મિનિટમાં આ ચટણી રેડી થઈ જશે. તો આપણી ફરાળી ચટણી બનીને બિલકુલ રેડી છે. હવે આપણે ઢોકળાને ચેક કરીશું. તો ઢોકળા થયા એટલી વારમાં આપણે ચટણી બનાવીને રેડી કરી લીધી છે. હવે અહીં તમે જોઈ શકો છો કે ઢોકળા એકદમ સરસ એવા કૂક થઈ ગયા છે. આપણે વચ્ચે ચાકુ નાખીને ચેક કરીએ છીએ તો ચાકુ એકદમ ક્લિયર આવે છે, એટલે આપણે તેને નીચે ઉતારીને ઠંડા કરી લેવાના છે થોડા એવા, અને ત્યારબાદ આપણે શેંગનું તેલ ઉપરથી એડ કરી દઈશું, એટલે ઢોકળા જોવામાં પણ એકદમ ટેમ્પટિંગ લાગે, સાથે ખાવામાં પણ એકદમ સરસ એવા ટેસ્ટી લાગે. તો આ ઢોકળા સાથે શેંગનું તેલ જ સર્વ કરજો, ખૂબ સારું એવું લાગશે. તો અહીં તમે જોઈ શકો છો કે ઢોકળા એકદમ સરસ એવા કૂક થઈ ગયા છે. તો આપણે અહીં મનપસંદ તેનામાં કાપા કરી દેવાના છે, અને આગળ હું તમને વિડીયોમાં બતાવીશ કે કેટલા સરસ એવા સોફ્ટ બન્યા છે. ફ્રેન્ડ્સ, વિડીયો અત્યાર સુધીમાં જરાય પણ ગમ્યો હોય તો પ્લીઝ લાઈક જરૂરથી કરી દેજો, અને ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, કારણ કે તમે આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો જ તમને નોટિફિકેશન આવશે અને જલ્દીથી તમે મારા આ વિડીયોઝને જોઈ શકશો. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે ઢોકળાને મેં એકદમ સરસ એવા સ્ક્વેરમાં કટ આપી દીધા છે, અને અહીં તમે જોઈ શકો છો, હું થોડું નજીકથી બતાવીશ, એકદમ પોચા એવા ફરાળી આપણા ઢોકળા બનીને બિલકુલ રેડી થઈ ગયા છે. તો તમે સામા અને સાબુદાણા ખાઈને કંટાળ્યા હો તો સામા અને સાબુદાણાની આ રેસિપી, આ નાસ્તો બનાવીને જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ તમને પસંદ આવશે. તમે બીજા બધા ઢોકળા ભૂલી જશો, એટલા સરસ ફરાળી આ ઢોકળા બને છે. તો અહીં તમે જોઈ શકો છો કે એકદમ પોચા રૂ જેવા આપણા ઢોકળા બનીને બિલકુલ રેડી છે. ફ્રેન્ડ્સ, વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવા જ નવા વિડીયોઝ જોવા માટે અહીં તમે જોઈ શકો છો કે બીજી થાળીના પણ ઢોકળા એકદમ સરસ એવા સ્પોન્જી બન્યા છે. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ. થેન્ક યુ ફોર વોચિંગ.